હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલમાં ડ્રાયફ્રૂટ ચોકલેટ બનાવીશું। તો એ માટે મેં અહીંયા આ રીતના જે કમ્પાઉન્ડ આવે છે મોરેડનો, એ મિલ્ક કમ્પાઉન્ડ અને ડાર્ક કમ્પાઉન્ડ બે ચોકલેટનો ઉપયોગ કરીશું। તમે કોઈ પણ એક ચોકલેટનો ઉપયોગ કરી અને પણ બનાવી શકો। તો મેં અહીંયા 100 ગ્રામ મિલ્ક ચોકલેટ લીધી છે અને 100 ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે। એને આ રીતે આપણે કટ કરી લીધી છે ઝીણી। હવે એને ડબલ બોઇલર મેથડથી આપણે એને મેલ્ટ કરીશું। મેં એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે। એકદમ સ્લો ગેસ રાખવાનો અને તપેલી આ જે વાસણ લીધું હોય આપણે ચોકલેટ મોલ્ડ કરવાનું એનાથી નાની તપેલી લેવાની, એટલે અંદર પાણી ટચ થાય ના। અને આ રીતે આપણે ઉપર મૂકીશું અને બંને ચોકલેટ આપણે સાથે જ મેલ્ટ કરી દઈશું। હવે આપણે આ રીતે ધીરે ધીરે ચલાવશું એટલે આપણી ચોકલેટ ફટાફટ મેલ્ટ થઈ જશે। વધારે પાણી ગરમ થઈ જાય તો આપણે ગેસ બંધ કરી દેવાનો। બહારની ચોકલેટ કરતાં આ ચોકલેટ સસ્તી તૈયાર થાય છે અને આપણે ઘરની ચોખ્ખી તો હોય જ છે। તો આ રીતે આપણે ધીમે ધીમે ચલાવતા રહીશું। પાણી ગરમ થઈ જવા લાગ્યું છે એટલે હું ગેસ હવે બંધ કરી દઈશ। એને વરાળથી જ આપણી ચોકલેટ મેલ્ટ થઈ જશે। આની જગ્યાએ તમે ચોકલેટ ડ્રાયફ્રૂટ નાખવાની છું, એની જગ્યાએ તમે ખારી સિંગ નાખશો તો એનો ટેસ્ટ પણ સરસ આવે છે। અને પાનનો તમે પાનવાળી બનાવી હોય તો તમે પાનનું મિશ્રણ પણ એડ કરી શકો। એ રીતે અલગ અલગ પ્રકારની આ જ મિશ્રણમાં તમે અલગ અલગ પ્રકાર ચેરી ઉમેરી ચેરીવાળી ચોકલેટ બનાવી શકો। અલગ અલગ ચોકલેટ આપણે બનાવી શકીએ। હવે આને આપણે મેલ્ટ થવા દઈશું આ રીતે। ચોકલેટ મેલ્ટ થવા લાગી છે ને હજી થોડી વાર રહેશે એટલે આપણે સરસ એકદમ મેલ્ટ થઈ જશે। પાણી ગરમ છે નીચે એટલે ગેસ બંધ જ છે। આ રીતે ક્યાંક મોટો ટુકડો હોય તો આ રીતે કરશું એટલે સરસ મેલ્ટ થઈ જશે। આપણે ઝીણી કાપી છે એટલે વાર નથી લાગતી। તો ચોકલેટ સરસ મેલ્ટ થઈ ગઈ છે। હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું। હું એકલા કાજુ જ લીધા છે, તમે એની જગ્યાએ બદામ, કાજુ, પિસ્તા 3 મિશ્રણ પણ લઈ શકો। તો આપણે 2 મોટી ચમચી જેટલા કાજુના ટુકડા એડ કરીશું। હવે એને પણ આપણે અંદર મિક્સ કરી દઈશું। હવે આને આપણે મોલ્ડ આ રીતના મોલ્ડ છે, ચોકલેટના સિલિકોનના મોલ્ડ છે મારી જોડે, તેમાં આપણે એડ કરીશું। તો આ રીતે આપણે મોલ્ડમાં ચોકલેટ ભરી લઈશું। તમે પાઇપિંગ બેગ હોય તો એમાં લઈને પણ ભરી શકો। આ રીતે નાની ચમચી લઈશું તો સરસ ભરાઈ જશે। આ રીતે બધા મોલ્ડમાં હું ચોકલેટ ભરી લઈશ। તો મેં મોલ્ડમાં લઈ લીધી છે। હવે આપણે આ રીતે થોડી થપથપાવી લઈશું એટલે સરસ સેટ થઈ જાય। અને બહારનું આ રીતે આપણે સાફ કરી લઈશું। બહાર ચોકલેટ આવી હોય આ રીતે સાફ કરશું એટલે સરસ આપણો શેપ તૈયાર થઈ જશે। હવે આને આપણે 10 મિનિટ ફ્રીઝરમાં આપણે નીચેનો ડિપાર્ટમેન્ટ આવે એમાં આપણે સેટ થવા મૂકી દઈશું। તો 5 મિનિટ મેં ફ્રીજમાં રાખેલી, આપણી ચોકલેટ સેટ સરસ થઈ ગઈ છે। અને સિલિકોન મોલ છે એટલે આ રીતે અલમોડ પણ સરસ થઈ જાય છે। તો આ રીતે આપણે બધી ચોકલેટને કાઢી લઈશું। સરસ આપણી ચોકલેટ તમે જોઈ શકો છો, સરસ દેખાવાળી અને એકદમ ઉપરથી પણ શાઇનિંગવાળી ચોકલેટ તૈયાર થઈ છે। જોતાં હોત જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ચોકલેટ તૈયાર થઈ ગઈ છે। તો આ રીતે આપણે બધી ચોકલેટને અનમોલ કરી લઈશું। તો મેં એક મોલમાંથી બધી ચોકલેટ કાઢી લીધી છે। હવે એને આપણે પેક કરીશું। તો મેં બીજું કોઈ પેકિંગવાળું લીધું નથી, આ જે ગિફ્ટ પેક કરવાનું પેપર આવે છે એ જ મેં લીધું છે। એમાં આપણે આ ચોકલેટનો આ સાઈડનો ભાગ આવે એ આપણે આ રીતે મૂકી અને
ઘરની સામગ્રીથી આપણે પેક કરીશું. આ ગિફ્ટ પેપર તો ઘરમાં પડ્યા જ હોય છે બધાની. આ રીતે આપણે હવે રબર બેન્ડ લગાવી દઈશું. તમે ચાહો તો તમે જે ચોકલેટ પેકિંગ કરવાનું આવે છે ગોલ્ડન કોઈન, એલ આઈસ, એનાથી પણ પેક કરી શકો. આ રીતે આપણે બધી ચોકલેટ પેક કરી લઈશું. સરસ દેખાવ પણ સરસ આવશે અને લાગશે પણ સરસ. તો બધી મેં આ રીતે પેકિંગ કરી લીધી છે ચોકલેટ. તમે જુઓ છો મેં બંને મોલ્ડની કાઢી અને 30 ચોકલેટ તૈયાર થઈ ગઈ છે. અને આપણે રેટમાં જોઈએ તો આ મને એક ચોકલેટ ગિફ્ટ પેકિંગ સાથે 3 રૂપિયામાં આ ચોકલેટ મને તૈયાર થઈ છે. જો તમે સેલ કરવી હોય તો પણ તમે આ રીતે સેલ કરી શકો. 5 રૂપિયામાં સેલ કરશો તો પણ આ ચોકલેટ સરસ વેચાઈ જશે. એક ચોકલેટ 3 રૂપિયામાં આપણા ઘરે તૈયાર થઈ જાય છે. તો તૈયાર છે આપણી સરસ ડ્રાયફ્રૂટવાળી ચોકલેટ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.